मित्रों, लास्ट लेक्चर में आपणे योगगण, छेदगण अने तफावतगण विषे चर्चा करी अने एने रिलेटेड एक्सरसाइज 1.3 कम्प्लीट करी हती। नेक्स्ट टॉपिक छे विद्यार्थी मित्रों पूरकगण। पूरकगण एटले के कॉम्प्लीमेंट ऑफ सेट, एटले के कोई एक गण आपेलो होय एनो पूरकगण शोधवो होय तो सौ प्रथम आपणे एनी व्याख्या जोईए। के व्याख्या एवं कहे कि सार्वत्रिक गण युमा होय, सार्वत्रिक गण युमा होय पण गण एमा न होय, गण एमा न होय तेवा तमाम घटकों थी बनता, तेवा तमाम घटकों थी बनता गण ने गण एनो पूरक गण कहे छे, गण एनो पूरक गण कहे छे। जेने संकेत में विद्यार्थी मित्रों ने संकेत में दर्शावाय एडेस, तो संकेत में एडेस अथवा घनी बधी बुक्स नी अंदर एनी उपर सी लखेलो पण आवे। जनरली जेडब्ल्यू नी अंदर पूरक गण शोधवानो ज्यारे कीधो होय त्यारे एडेस नी जगह ए सी नो उल्लेख कर्यो होय छे। तो ए सी एटले ए नो कॉम्प्लिमेंट, कॉम्प्लिमेंट ऑफ फर्स्ट लेटर सी एटले ए सी वडे पण एने दर्शावाय छे। हवे एने आपणे ए डेस ने आपणे यादीनी रीत परथी ज्यारे एटले गुणधर्मनी रीते लखवुं होय तो एक्स जवाब आवे ज्यां एक्स ए युमा होय, ओके एक्स ए युमा छे अने एक्स ए एमा नथी। એટલે સાર્વત્રિક ગણ યુમાં હોય પણ ગણ એમાં ન હોય તેવા તમામ સભ્યોના ગણને ગણ એનો પૂરક ગણ કહે છે। હવે તો વિદ્યાર્થી મિત્રો આપણે એક ઉદાહરણ જોઈએ, તો ઉદાહરણમાં ફરજિયાત યુ જોઈએ। ધારો કે એ બી સી ડી ઈ એફ જી એચ આપણને સાર્વત્રિક ગણ આપેલો છે। ગણ એ બરાબર ધારો કે એ સી ડી એચ આપેલું છે તો एडेस शू थाय विद्यार्थी मित्रों, ए सीवायनू क्या थी युमा थी लखवानू, एले ए सी डी एच सीवायनू एले आवशे बी, ए सी नहीं आवे, डी नहीं आवे, ई एफ अने जी, ओके तो मळी गया विद्यार्थी मित्रों आपणने ए डेस। तो विद्यार्थी मित्रों ए पर थी ए डेस लखवू होय तो फरजियात सार्वत्रिक गण यू जोईए। सार्वत्रिक गण युमा छे, चेक करो आ बधे युमा छे पण एमा नथी, तो एवा गणने आपणे गण एनो पूरक गण कहीए छीए। હવે આપણે વાત કરીએ વેન આકૃતિ, તો વેન આકૃતિ પરથી આપણે એને કેવી રીતે દર્શાવી શકાય, તો સૌથી પહેલાં તો આપણે સાર્વત્રિક ગણ યુને ચોરસ કે લંબચોરસ વડે દર્શાવીશું। આ ગણ એ છે, ગણ એમાં કયા કયા સભ્યો છે વિદ્યાર્થી મિત્રો? ગણ એમાં એ સી ડી એચ, તો એ સી ડી એચ મેં ગણ એમાં દર્શાવ્યા છે। તો ગણ બી એડેસમાં શું આવે? બી ઈ એફ જી, તો એડેસ એટલે શું? એ સિવાયનું, તો એ સિવાયનું એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા બારનો જે ભાગ છે આ ભાગમાં બી ઈ એફ જી, તો આ બધો ભાગ બારનો ભાગ થયો। એટલે ટૂંકમાં આપણે ફરીથી જો દર્શાવીએ, આ મેં ઉદાહરણ માટે વાત કરી, ધારો કે આ સાર્વત્રિક ગણ એ છે યુ, આ ગણ એ, તો એડેસ એટલે શું? તો એડેસ એટલે વિદ્યાર્થી મિત્રો આ જે બારનો ભાગ છે, આ જે ભાગ છે એને કહેવામાં આવે છે એડેસ। એડેસ એટલે ટૂંકમાં આપણે એવું કહી શકીએ કે એ સિવાયનું, ઓકે એ સિવાયનું આપણે લખવાનું છે। તો એ સિવાયનો ભાગ તમે જોઈ શકો છો અહીંયા આગળ, આ બધો ભાગ જે છે એને આપણે એ ડેસ કહીશું, ઓકે ક્લિયર। તો હવે એના આકૃતિ થઈ, આનું એક ઉદાહરણ। હવે એના કેટલાક ગુણધર્મો છે, એની ગુણધર્મોની ચર્ચા કરીએ। તો ગુણધર્મો, તો આપણે ઉદાહરણ સાથે એને જોતા જઈએ, કોઈ પણ ડેસ હોય એનો ફરીથી ડેસ લેવામાં આવે તો આપણને એ પાછા મળશે। આ ડેસ છે એનો ફરીથી ડેસ લો, એટલે યુમાંથી લખવાનું, આના સિવાયનું લખવાનું, તો પાછા આપણને એ સી ડી એચ મળશે। એના પછી જોઈએ એ યોગ એ ડેસ, તો એ યોગ એ ડેસ, એ અને એ સિવાયનું આ બંનેનો યોગ કરો, એ બી સી ડી ઈ એફ જી એચ, એટલે આપણને શું મળશે? પાછું યુ એટલે કે સાર્વત્રિક ગણ મળશે। એ છેદ એ ડેસ કરીએ, તો એ છેદ એ ડેસ એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? ફાઈ, એ અને એ ડેસ, એ ડેસ એટલે એ સિવાયનું, એ સિવાયના લખીએ એટલે એક પણ એલિમેન્ટ કોમન આવશે નહીં, જોઈ શકો છો બંનેમાં એક પણ સભ્ય કોમન નથી, એટલે ફાઈ। ચોથો પોઈન્ટ યુ ડેસ, તો યુ ડેસ શું થશે વિદ્યાર્થી મિત્રો? ફાઈ. અને પાંચમો પોઈન્ટ
फाइनो डेस शू थे यू एट के सार्वत्रिक गण और खाली गण ए एक बीजा शू है पूरक है। एना पर बीजो एक मोस्ट इम्पोर्टंट टॉपिक द मॉर्गन नियमों, द मॉर्गन नियमों। तो बे नियम है विद्यार्थी मित्रों, एक योगगण माटे अने एक छेदगण माटे। ओके, क्यारेक एवुं पूछे के द मॉर्गन नियमों लखो अने साबित करो, तो तमने नियम आवडवो जोईए। क्यारेक लखीने आप्यो होय तो आपणे एना परथी सरळताथी शोधी शकीए छीए, पण एवुं लखीने आप्यो के द मॉर्गन नियम लखो अने साबित करो, तो आपणे एने नियम लखवो पड़शे। तो एना बे नियम छे, एक ए योग बी माटे अने बीजो छे ए छेद बी माटे। ओके, तो बंनेनो डेस शू थाय? तो विद्यार्थी मित्रों, आ डेस दरेकने आपी शकाय, तो थाय ए डेस छेद बी डेस। एटले एनो डेस दरेकने डेस लागू पड़शे, एनो डेस युगनो डेस छेद थशे अने बी डेस ज्यारे अहींया थशे ए डेस योग बी डेस। तो आ थाय विद्यार्थी मित्रों द मॉर्गनना नियमो। तो અહીં પૂરક ગણને રિલેટેડ જે ટોપિક હતો, કન્સેપ્ટ, એ અહીંયા આગળ કમ્પ્લીટ થાય છે। હવે આપણે આ કન્સેપ્ટને રિલેટેડ એક્સરસાઇઝ 1.4 હવે આપણે સ્ટાર્ટ કરીશું। વી સ્ટાર્ટ ધ એક્સરસાઇઝ 1.5। એક્ઝામ્પલ નંબર 1, યુ બરાબર 1, 2, 3 અપ ટુ 9 સુધી, ગણ એ બરાબર 1, 2, 3, 4, ગણ બી બરાબર 2, 4, 6, 8, ગણ સી બરાબર 3, 4, 5, 6, તો નીચેના આપેલ ગણ શોધો। તો પહેલો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન છે એ ડેસ। એ ડેસ એટલે શું? તો કે વિદ્યાર્થી મિત્રો, એ સિવાયનું, એ સિવાયનું ક્યાંથી લખવાનું? તો કે યુમાંથી, એટલે કે યુમાં હોય પણ એમાં ન હોય એવા ઘટકો આપણે લખવાના છે। એ ડેસને તમે યુ માઇનસ એ પણ લખી શકો છો, તફાવત ગણ તમે જાણો છો વિદ્યાર્થી મિત્રો। યુના સભ્યો આવે પણ એના બાદ થઈ જશે, એટલે 1, 2, 3, 4 કટ થઈ જાય, 5, 6, 7, 8, 9। તો આપણને વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ એ ડેસ મળી ગયો। હવે આપણે જોઈએ બીજો પ્રશ્ન, બીજો પ્રશ્ન આપેલો છે આપણને બી ડેસ। બી ડેસ એટલે યુ માઇનસ બી પણ લખી શકાય, એટલે યુમાંથી બીના ઘટકો 2, 4, 6, 8 આપણે બાદ કરીશું, એટલે બાકી વધશે 1, 3, 5, 7, 9। ઓકે, ત્રીજો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્ર, એ યોગ સી નો ડેસ, એ યોગ સી એનો ડેસ। તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો આપણે કૌંસથી ક્રિયા કરીએ છીએ, એટલે એ યોગ સી શોધીશું, એ અને સી ને આપણે ફોકસ કરીએ, બંનેનો યોગ એટલે બંનેને ભેગા કરીશું, રિપીટ કરીશું નહીં સભ્ય। તો સભ્યો છે એમાં 1, 2, 3, 4, 3, 4 રિપીટ થઈ ગયા છે, 5 અને 6। તો વિદ્યાર્થી મિત્રો આપણને અહીંયાથી એ યોગ સી એનો હોલ ડેસ મળશે, એટલે એ યોગ સી સિવાય, એટલે આ ગણ સિવાયના આપણે યુ માંથી લખવાના, એટલે 1 થી 6 સિવાયના લખીએ એટલે આપણને ગણ મળશે 7, 8 અને 9। ઓકે, ચાલ નેક્સ્ટ, એના પછીનો પ્રશ્ન છે ચોથા નંબરનો પ્રશ્ન, એ યોગ બી એનો હોલ ડેસ, એટલે ચોથો પ્રશ્ન છે એમાં આપણે સૌથી પહેલા એ યોગ બી શોધીશું। ઓકે, તો એ યોગ બી શું થશે વિદ્યાર્થી મિત્રો, એ અને બી નો યોગ કરીએ એટલે સભ્યો આવશે એમાં 1, 2, 3, 4, બી એટલે માં 2, 4 આવી ગયા છે, એટલે 6 અને 8। હવે આપણે શોધવાનું છે એ યોગ બી નો ડેસ, તો એ યોગ બી સિવાયનું આપણે લખવાનું, એટલે આ બધા જ સભ્યો 1, 2, 3, 4, 6, 8 સિવાયના યુ માંથી લખીશું, એટલે આવશે 5, 7 અને 9, 5, 7 અને 9। ઓકે, નેક્સ્ટ, એના પછીનો પ્રશ્ન છે પાંચમા નંબરનો પ્રશ્ન, એ ડેસ નો ડેસ। તો સૌથી પહેલા આપણે વિદ્યાર્થી મિત્રો એ ડેસ નો ડેસ શોધવો હોય તો મારી પાસે એ ડેસ જોઈએ, અને એનો ફરીથી આપણે ડેસ શોધીશું। તો એ ડેસ છે આપણી પાસે વિદ્યાર્થી મિત્રો એ સિવાયનું, એ ડેસ આપણે શોધ્યા 5, 6, 7, 8 અને 9। હવે એ ડેસનો ફરીથી ડેસ શોધીએ, એટલે આપણે 5, 6, 7, 8 નું સિવાયનું લખવાનું, યુમાંથી લખવાનું, એટલે આન્સર આવશે 1, 2, 3, 4। અને આ કયો ગણ છે વિદ્યાર્થી મિત્રો? ગણ એ આપણને પાછો મળશે। ઓકે, નેક્સ્ટ એક્ઝામ્પલ નંબર 6, બી માઇનસ સી નો ડેસ। ઓકે, તો સૌથી પહેલા આપણે કયો ગણ શોધવો પડે? બી માઇનસ સી, અને પછી આપણે એનો શું કરીશું? ડેસ શોધીશું। તો બી માઇનસ સી આપણી પાસે છે વિદ્યાર્થી મિત્રો, બી માંથી સી બાદ કરો, આ બી અને સી, બી નો જવાબ આવે, સી ના ઘટકો કોમન બાદ થઈ જાય, એટલે 4 અને 6 બાદ થાય, એટલે બાકી વધે કેટલા? 2 અને 8। હવે એના પરથી આપણે બી માઇનસ સી નો ડેસ શોધીએ, એટલે 2 અને 8 સિવાયનું આપણે યુમાંથી લખીશું, ડેસ એટલે યુમાંથી લખીશું, 1, 3, 4, 5, 6,
सात अने नौ ज्यां बे अने नौ आवशे बे अने आठ आवशे नहीं। तो विद्यार्थी मित्रों अहीं आपणो एक्जाम्पल नंबर वन कम्प्लीट थाय छे। एक्जाम्पल नंबर बे जोईए एकदम सरळ छे। यू बराबर ए बी सी डी ई एफ जी एच आपेलू छे। गण ए बराबर ए बी सी छे। आपणे ए डेश शोधवाना छे। तो शुं थाय विद्यार्थी मित्र ए डेश એડેસ એટલે એ સિવાયનું એબીસી સિવાયના ઘટકો યુમાંથી લખીશું એટલે ડી ઈ એફ જી અને એચ ઓકે। પ્રશ્ન 2 બી ગણ આપેલો છે ડી ઈ એફ જી તો બી ડેસ શું થાય ડી ઈ એફ જી સિવાયનું તો આપણી પાસે આન્સર આવશે એ બી સી ડી ઈ એફ જી એચ નહીં આવે જી નહીં આવે એટલે એચ આવશે। ગણ સી એ સી ઈ જી આપ્યું છે સી ડેસ લખીએ તો એ સી ઈ જી સિવાયના ઘટકો યુ માંથી લખીશું એટલે બી સી નહીં આવે ડી ઈ નહીં આવે એફ જી નહીં આવે અને એચ ઓકે। એક્ઝામ્પલ નંબર 4 ડી ડેસ એફ જી એચ એ સિવાયના ઘટકો એટલે એ નહીં આવે કેમ કે એ અહીંયા છે પછી આવશે બી સી ડી ઈ એફ જી એચ અહીંયા આગળ છે। તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણો એક્ઝામ્પલ નંબર 1 અને 2 અહીં આગળ કમ્પ્લીટ થાય છે। एक्जाम्पल नंबर 3 प्राकृतिक संख्याना गण ने सार्वत्रिक गण तरीके लई अने पूरक गण शोधो। तो विद्यार्थी मित्रों सार्वत्रिक गण तरीके अहीं आपणे शुं लेवानुं छे पूरक सार्वत्रिक गण तरीके प्राकृतिक संख्यानो गण एटले के एन एटले एन बराबर 1 थी अनंत 1 2 3 4 थी अनंत सुधी। हवे आपणे पहेलो प्रश्न जोईए गण ए बराबर एक्स जे एक्स ए युग्म प्राकृतिक संख्या छे तो युग्म सिवायनुं लखवानुं छे युमांथी तो आपणे अयुग्म जवाब आवशे। परंतु विद्यार्थी मित्रों आपणे सौ प्रथम गणने यादीनी रीते लखीशुं युग्म प्राकृतिक संख्या एटले 2 4 6 8 थी अनंत सुधी। हवे आपणे एनो पूरक गण शोधीए एटले ए डेस बराबर आपणने मळशे 1 3 5 7 थी अनंत सुधी ओके। बीजा नंबरनो प्रश्न आपणने आप्यो छे विद्यार्थी मित्रों गण ए बराबर एक्स ज्यां एक्स ए अयुग्म प्राकृतिक संख्या छे तो अयुग्म प्राकृतिक संख्या ने पहला आपणे यादीनी रीते लखीए। हवे एनो पूरक गण एटले ए सिवायनुं युमांथी लखवानुं एटले अयुग्म सिवायनुं एटले शुं आवशे विद्यार्थी मित्रों युग्म प्राकृतिक संख्या एटले के 2 4 6 8 थी अनंत सुधी। एक्जाम्पल नंबर 3 एक्स ज्यां एक्स ए 3 नो धन गुणित छे 3 नो धन गुणित एटले शुं थाय 3 6 9 12 थी अनंत सुधी। तो विद्यार्थी मित्रों ए डेस शू थाय ए सीवायनू एटले 3 6 9 12 सीवायनू आवशे एटले 1 2 3 नहीं आवे 4 5 6 नहीं आवे 7 8 9 नहीं आवे 10 11 12 नहीं आवे 13 14 पछी विद्यार्थी मित्रों आपणे टपका करीशुं तो एनो अर्थ एवो थयो के अहींया 1 2 3 नथी 4 5 6 नथी एटले के 3 નો ગુણિત છે એટલે તો 3 ના ગુણિત સિવાયના ઘટકો એટલે આગળ એક પેટર્ન થઈ ગઈ છે 1 2 4 5 એટલે કે 3 6 9 આવા ઘટકો છોડીને લખ્યા છે એટલે એક પેટર્નને ફોલો કરે છે એટલે આપણે અહીંયા આગળ આવા પ્રકારના ઘટકો મળશે। એક્સ એ એક્સ એ જ્યાં એક્સ એ અવિભાજ્ય સંખ્યા છે તો અવિભાજ્ય સંખ્યાઓ થાય વિદ્યાર્થી મિત્રો 2 3 5 7 11 13 પછી આવે 17 થી અનંત સુધી। તો વિદ્યાર્થી મિત્રો એ ડેસ શું મળશે તો એ ડેસ મળશે આપણને 1 2 3 નહીં આવે 4 5 નહીં આવે 6 7 નહીં આવે 8 9 10 ઓકે 11 નહીં આવે પછી 12 પછી તમે આ રીતે ડોટ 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 કરશો તો એનો અર્થ એવો થાય એ આગળની સંખ્યાઓને શું કરે છે ફોલો કરે છે એટલે અયુગ્મ સિવાય એટલે કે અવિભાજ્ય સિવાયની સંખ્યા તો તમે એવું પણ લખી શકો છો વિભાજ્ય સંખ્યાઓ બરાબર ઓકે ચાલ। પરંતુ 1 એ વિભાજ્ય પણ નથી અને અવિભાજ્ય પણ નથી એટલે તટસ્થ સંખ્યા છે। હવે એક્ઝામ્પલ નંબર 5મો પ્રશ્ન x જ્યાં x એ 3 અને 5 વડે વિભાજ્ય પ્રકૃત 3 વડે ભાગી શકાય અને 5 વડે જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો અને આવે ને ત્યારે એટલે એ બંનેનો લસા લઈએ ને એનાથી જે સંખ્યા મળે એ સંખ્યા વડે હંમેશા ભાગી શકાય એટલે કે 15 નો ગુણિત એટલે 3 વડે ભાગી શકાય અને 5 વડે પણ ભાગી શકાય તો એનો અર્થ એવો થયો જે સંખ્યાઓને 15 વડે ભાગી શકાય છે ને જે સંખ્યાઓ આવશે તો જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો ગણ એમાં કેવી સંખ્યા આવે 3 3 આવે પણ શું થાય એ 5 વડે વિભાજ્ય નથી 5 લઈએ તો એ 3 વડે વિભાજ્ય નથી 10 પણ વિભાજ્ય નથી એટલે શરૂઆત શું કરશું 15 થી થશે 15 નો ગુણક આવશે 15 30 45 60 અપ ટુ એન્ડ સો ઓન ઓકે। તો હવે બાકીના કયા ઘટકો આવશે એડેસમાં
तो एडेस नी अंदर एक थी चौदह एले एक बे त्रण थी चौदह पंदर नहीं आवे एले सोल सत्तर थी क्या सुधी ओगणतीस सुधी पची एकत्रीस थी शुरू करी अने चुम्वालीस सुधी अप टू एंड सोन एले आ प्रकारे अनंत घटको आपने मळशे। एक्जाम्पल नंबर छ, एक्स ज्या एक्स ए पूर्ण वर्ग छे। पूर्ण वर्ग एटले विद्यार्थी मित्रों जे संख्यानुं वर्गमूळ निकले छे एटले एक पची चार नौ सोल पच्चीस छत्रीस अनंत सुधी अभी तमाम संख्याओ जो है तो कि जेनु वर्गमूल निकले छे बधीज पूर्ण वर्ग संख्याओ है तो एनो एडेस शू आवशे तो एक नहीं आवे एटले बे त्रण चार नहीं एटले पांच छ सात आठ नौ नहीं आवे पची दस थी शुरू करीने पंदर सुधी पची सोल नथी एटले सत्तर थी शुरू करी अने चौवीस सुधी। ओके तो आ प्रमाणे अनंत संख्याओ आपणा गणमां आवशे। एक्जाम्पल नंबर सात, एक्स ज्या एक्स ए पूर्ण घन है। पूर्ण घन एटले जे संख्यानुं घनमूळ निकले छे तो विद्यार्थी मित्रों गण ए में आपणे घटको लखी सके एक पछी बे नो घन आठ थाय एटले आठनुं घनमूळ डायरेक्ट निकळशे त्रणनो घन सत्यावीस ओके चारनो घन चौसठ पांचनो घन एक सौ पच्चीस तो आवी अनंत संख्याओ आपणा गण ए में आवशे। हवे एडेस एटले एनो पूर्ण घन सिवायनी एटले बे त्रण थी क्या सुधी सात सुधी आठ नौ थी शुरू करीने क्या सुधी छवीस सुधी तो विद्यार्थी मित्रों आ प्रमाणे पछी अठ्ठावीस थी शुरू करी त्रेसठ अनंत संख्याओ आपणने गण एमां एडेस में मळशे। आठमा नंबरनो प्रश्न छे, एक्स ज्यां एक्स प्लस फाइव बराबर आठ। तो विद्यार्थी मित्रों तमे आ रीते लखी सको छो एक्स प्लस पांच बराबर आठ तो एक्स बराबर आपणने केटला मळशे त्रण आपणे करता बनाया एटले एक्स की किंमत मळी तो गण एमां सभ्य मळ्या आपणने केटला त्रण तो एडेस शू मळे विद्यार्थी मित्रों तो अहीं बे रीते लखी शकाय पहेलुं तो एक बे त्रण नहीं लखीए चार पांच छ सात थी अनंत सुधी अथवा एडेस ने तमे आवुं पण लखी शको छो एन माइनस त्रण लखी शकाय एन एटले प्राकृतिक संख्याओनो गण एमांथी त्रण ने आपणे शू करी देवाना छे बाद करवाना छे। ए ज प्रमाणे एक्जाम्पल नंबर नौ में टू एक्स प्लस फाइव बराबर नौ छे तो एक्स आपणे करता बनाईए तो नौ माथी पहेला पांच जशे एटले केटला रहेशे चार टू एक्स बराबर चार तो एक्स बराबर केटला मळशे आपणने बे एक्स बराबर बे मळशे एटले के गण एनी अंदर कयो घटक आवशे बे तो एडेस आपणने मळशे प्राकृतिक संख्या पण एमां बे नहीं आवे एटले आपणे एने बे ने बाद करी देशुं। एक्जाम्पल नंबर दस, गण ए बराबर एक्स ज्यां एक्स ग्रेटर देन ओर इक्वल टू सेवन एटले के विद्यार्थी मित्रों गण एनी अंदर घटको आवशे सात आठ नौ दस थी अनंत सुधी तो एडेस आपणने मळशे एक थी छ ओके एटले के सात थी मोटा हता एटले आमां एडेस में शू आवे सात थी नाना। अगियारमो दाखलो जोईए, एक्स ज्यां एक्स बिलोंग्स टू एन एटले प्राकृतिक संख्यामांथी लेवाना छे टू एक्स प्लस वन ग्रेटर देन ओर इक्वल टू टेन छे तो गण ए में केवा सभ्य छे एक्स एक्स बिलोंग्स टू एन एक्स ने करता बनाईए तो शू थाय विद्यार्थी मित्रों दस मांथी एक जशे एटले नौ नौ भाग्या बे नौ भाग्या बे एटले शू आवशे विद्यार्थी मित्रों चार पॉइंट पांच एक्स नी मूल्य चार पॉइंट पांच करता मोटू छे तो चार पॉइंट पांच करता मोटू अने एन माथी लेवानुं एटले पांच थी शुरुआत थाय पांच छ सात आठ थी अनंत सुधी एनो अर्थ एवो थयो तो के एनी एडेस शू मळशे आपणने तो एक थी चार एक बे त्रण चार आपणने एडेस मळशे। तो एक्जाम्पल नंबर त्रण के जेनी अंदर सार्वत्रिक गण ने यू तरीके प्राकृतिक संख्या लई अने एक थी अगियार प्रश्नो हता જે અહીંયા કમ્પ્લીટ થાય છે। નેક્સ્ટ એક્ઝામ્પલ નંબર ફોર, યુ બરાબર એક બે ત્રણ ચાર થી નવ સુધી ગણ એ બરાબર આપણને આપેલું છે બે ચાર છ આઠ ગણ બી બરાબર આપ્યું છે બે ત્રણ પાંચ સાત તો એ યોગ બીનો ડેશ બરાબર એ ડેશ છેદ બી ડેશ અને એ છેદ બીનો ડેશ બરાબર એ ડેશ યોગ બી ડેશ આપણે ચકાસવાનું છે। तो विद्यार्थी मित्रों आज नियम है एने कहेवामां आवे छे द मोर्गनो नियम। हवे तो क्यारेक आ बे प्रश्नों न लख्या होय तमने एवुं कहेवामां आवे के द मोर्गनना बंने नियमों चकासो तो तमारे अहीं बंने नियमों लखवा पड़े अने पछी आपणे एने चकासीशुं। तो सौथी पहेलो पॉइंट जोईए आपणे ए योग बी नो होल डेस बराबर ए डेस छेद बी डेस तो डाबी बाजूथी आपणे शरूआत करीए विद्यार्थी मित्रों डाबी बाजु छे आपणी पासे ए योग बी एनो होल डेस तो सौथी पहला आपणे क्रियाकारी करीशुं विद्यार्थी मित्र ए योग बी
तो ए योग बी એટલે કે ए અને બી આપણી પાસે છે એનો યોગ કરીએ એટલે ભેગા કરીશું 2 3 4 5 6 7 અને 8 2 3 4 5 6 7 અને 8 હવે આપણે એનો ડેશ શોધીશું એટલે કે એ યોગ બી એનો ડેશ એટલે એ યોગ બી સિવાય નું આપણે લખીશું આ ગણ સિવાય નું યુ માંથી લખીશું 1 થી 9 છે એટલે 1 2 4 2 3 4 5 6 7 8 નહીં આવે 9 અને આને આપીએ પરિણામ નંબર 1 હવે આપણે જમણી બાજુ લઈએ તો જમણી બાજુ આપણી પાસે છે એ ડેશ છેદ બી ડેશ તો પહેલા આપણે શું શોધીશું વિદ્યાર્થી મિત્રો એ ડેશ તો એ ડેશ આપણી પાસે છે એનો ડેશ એટલે 2 4 6 8 એના સિવાયનું તો શું થશે 1 3 5 7 અને 9 બી ડેશ લઈએ તો બી ડેશ એટલે વિદ્યાર્થી મિત્રો બી સિવાયનું એટલે 2 3 5 7 સિવાયનું એટલે આવશે 1 4 5 નહીં આવે 6 8 અને 9 તમે એ અને એ ડેશ અને બી ડેશ જોઈ શકો છો તો એ બંનેનો આપણે છેદ લઈએ એ ડેશ છેદ બી ડેશ તો આપણને મળશે બંનેમાં સામાન્ય હોય એવા ઘટકો 1 અને 9 તો આપણને એ ડેશ છેદ બી ડેશ મળી ગયું વિદ્યાર્થી મિત્રો 1 અને 9 અને આપીએ પરિણામ નંબર 2 તો માટે તમે લખી શકો છો પરિણામ 1 અને 2 પરથી પરિણામ 1 અને 2 પરથી એ યોગ બી નો ડેશ બરાબર એ ડેશ છેદ બી ડેશ જે આપણે સાબિત કરવાનું હતું પહેલું પરિણામ આપણને અહીંયા આગળ મળી ગયું હવે બીજું જે પરિણામ ચકાસવાનું છે એના માટે આપણે ચેક કરીએ તો બીજું પરિણામ છે આપણી પાસે એ છેદ બી નો ડેશ બરાબર એ ડેશ યોગ બી ડેશ હવે એમાં આપણે ડાબી બાજુ લઈએ તો ડાબી બાજુ છે આપણી પાસે એ છેદ બી નો ડેશ તો સૌથી પહેલા શું ચકાસીશું વિદ્યાર્થી મિત્રો એ છેદ બી એટલે એ અને બી નો આપણે શું કરીશું છેદ કરીએ છીએ તો એ અને બી નો છેદ આવે 2 બીજા એક પણ સભ્યો સામાન્ય નથી એટલે એ છેદ બી મળશે આપણને 2 તો આપણને એ છેદ બી નો ડેશ મળશે 2 સિવાયનું એટલે 1 3 4 5 6 7 8 અને 9 જેને આપણે કહીએ પરિણામ નંબર 3 હવે જમણી બાજુ છે આપણી પાસે એ ડેશ યોગ બી ડેશ એટલે આપણી પાસે એ ડેશ અને બી ડેશ આગળ શોધેલા જ છે જો આપણે એનો યોગ કરીએ તો શું મળશે તો એ ડેશ યોગ બી ડેશ આપણને મળશે કયા સભ્યો છે 1 3 4 5 6 7 8 અને 9 પરિણામ નંબર 4 તો પરિણામ 3 અને 4 પરથી વિદ્યાર્થી મિત્રો જોઈ શકીએ કે પરિણામ 2 સત્ય છે પરિણામ 3 અને 4 પરથી શું થશે વિદ્યાર્થી મિત્રો કે એ છેદ બી એનો ડેશ બરાબર એ ડેશ યોગ બી ડેશ જે આ પરિણામ આપણે અહીંયા આગળ શું કરવાનું હતું ચકાસવાનું હતું એટલે બંને પરિણામો સત્ય છે અને તમને પ્રશ્ન એવો પૂછવામાં આવે કે દ મોર્ગનના નિયમો ચકાસો તો બંને નિયમો આપણે લખી અને આપણે એને સાબિત કરવા પડે ઓકે એક્ઝામ્પલ નંબર 5 વેન આકૃતિ દોરો વિદ્યાર્થી મિત્રો અહીં ચાર પ્રશ્નો આપણને આપેલા છે એ યોગ બી નો ડેશ એ ડેશ છેદ બી ડેશ એ છેદ બી નો હોલ ડેશ અને એ ડેશ યોગ બી ડેશ તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા આગળ જોઈએ તો એ ડેશ છેદ બી ડેશ છે એને આપણે આવું લખી શકીએ એ યોગ બી એનો હોલ ડેશ કારણ દ મોર્ગનના નિયમ પ્રમાણે જો એ યોગ બી નો હોલ ડેશ હોય તો ડેશ આપીએ તો એ ડેશ છેદ બી ડેશ થાય તો એનું રિવર્સ જોઈએ એ ડેશ છેદ બી ડેશ એટલે એ યોગ બી નો હોલ ડેશ તો જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો પરિણામ એક અને ક્વેશ્ચન એક અને બે બંને માટે કોમન ફિગર આવશે એ છેદ બી નો હોલ ડેશ અહીંયા આપ્યું છે એ ડેશ યોગ બી ડેશ એને આપણે એ છેદ બી એનો હોલ ડેશ લખી શકીએ છીએ એટલે કે પરિણામ 3 અને 4 એ બંને એક જ ફિગર છે ઓકે તો આપણે દોરીએ છીએ પરિણામ 1 અને 2 બંને માટે કોમન તો અહીં સૌથી પહેલાં આપણે દોરીશું સાર્વત્રિક ગણ ગણ એ અને ગણ બી બે ગણ આપ્યા છે આપણને વિદ્યાર્થી મિત્રો આપણે શોધવાનું છે એ યોગ બી નો ડેશ તો એ યોગ બી શું છે તો કે આ ભાગ અને આ ભાગ એને કહેવાય એ યોગ બી એનો ડેશ એટલે આપણે જોઈ શકીએ છીએ એના સિવાયનો એટલે બહારનો જે ભાગ જે છે એને કહેવામાં આવે એ યોગ બી નો ડેશ તો આ બધો ભાગ જે છે એ આકૃતિમાં દર્શાવેલ જે રેખાંકિત ભાગ
ए योग बी नो होल डैश दर्शावे छे। ओके, पर एक्जाम्पल वन अने टू बन्ने माटे आ कॉमन फिगर छे। ओके, नेक्स्ट एना पछीनो प्रश्न जोईए, परिणाम नंबर, प्रश्न नंबर त्रण, ए छेद बी नो डैश। तो सौथी पहला आपणे सार्वत्रिक गण दोरीए, यू, आ गण ए छे, आ गण बी। હવે શું કહે છે પ્રશ્ન, એ છેદ બી નો ડેશ એટલે શું? વિદ્યાર્થી મિત્રો, એ છેદ બી નો ભાગ કયો ભાગ થાય? આ ભાગ, એના સિવાયનો એટલે આ બધો જ ભાગ જે છે આ ભાગ કયો થશે વિદ્યાર્થી મિત્રો? એ છેદ બી નો હોલ ડેશ। ઓકે, તો આ બધો જ ભાગ એ છેદ બી નો ડેશ થશે। ફરીથી આપણે એને જોઈએ તો એ છેદ બી નો ડેશ એટલે જેની અંદર એ છેદ બી નહીં આવે। એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણી પાસે તમામ ભાગ આવશે પણ એ છેદ બી નો ડેશ એટલે એ છેદ બી નહીં આવે। એટલે ફરીથી અહીંયા હું ડાર્ક ભાગ કરું છું, એ છેદ બી નો ભાગ નહીં આવે। એટલે આ જે ભાગ છે એ ભાગ આપણા એ છેદ બી એ આપણી આ ગણની અંદર આવશે નહીં। ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ ભાગ સિવાયનો જે બધો જ બહારનો રેખાંકિત ભાગ છે જેને આપણે શું કહીશું? એ છેદ બી નો હોલ ડેશ, આને કહેવાય એ છેદ બી નો હોલ ડેશ। ઓકે, નેક્સ્ટ એક્ઝામ્પલ નંબર છ, પ્રશ્ન નંબર છ આપ્યો છે કે સમતલના તમામ ત્રિકોણોના ગણને યુ તરીકે લઈ લો। ઓકે, અને ઓછામાં ઓછો એક ખૂણો 60 થી ભિન્ન હોય તેવા ત્રિકોણના ગણને એ લો। તો યુ એટલે શું? તો કે સમતલના તમામ ત્રિકોણો, એને આપણે યુ કહીએ છીએ, તમામ ત્રિકોણો, અને ગણ એ બરાબર તરીકે લઈએ છીએ આપણે કે ઓછામાં ઓછો એક ખૂણો 60 નો હોય। ઓકે, એક્સ જ્યાં એક્સ ઓછામાં ઓછો એક ખૂણો 60 થી ભિન્ન હોય, ખૂણો 60 થી ભિન્ન હોય એટલે 60 ન હોય। ઓકે, 60 થી ભિન્ન હોય એટલે 60 ન હોય, તો એડે શું થાય વિદ્યાર્થી મિત્રો? તો કે ઓછામાં ઓછો એક ખૂણો કેવો હોય? 60 નો હોય। ઓકે, તો એક્સ જ્યાં એક્સ એ કેવો ત્રિકોણ થાય? ઓછામાં ઓછો એક ખૂણો 60 ન હોય। ઓકે, એટલે 60 ન હોય એટલે કે એના બધા જ ખૂણા કેવા હશે? 60। તો એક્સ એ કેવા પ્રકારનો ત્રિકોણ થશે? સમબાજુ ત્રિકોણ થશે। ઓકે, તો ગણ એ ડેસ આપણને મળશે સમબાજુ ત્રિકોણોનો ગણ, કે આમાં ઓછામાં ઓછો 60 થી ભિન્ન હોય એટલે 60 ન હોવો જોઈએ, તો પેલામાં 60 હોવો જોઈએ, તો એનો અર્થ શું થાય? સમબાજુ ત્રિકોણ થશે। એ યોગ એ ડેશ, તો વિદ્યાર્થી મિત્રો આપણે હમણાં લાસ્ટ લેક્ચરમાં પૂરક ગણના જે ગુણધર્મો જોયા એમાં એ યોગ એ ડેશ, એ અને એ સિવાયનો યોગ કરીએ એટલે આપણને શું મળશે? સાર્વત્રિક ગણ યુ। ફાઈ ડેશ છેદ એ, ફાઈ નો ડેશ શું થાય વિદ્યાર્થી મિત્રો? યુ, યુ છેદ એ। ઓકે, છેદ એટલે હંમેશા કેવો ગણ આવે? નાનો ગણ। ઓકે, તો યુ અને એ માં નાનો ગણ શું આવશે? એ। તો આપણો આન્સર કયો આવશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા આગળ એ, ફાઈનો ડેશ એટલે યુ થાય, યુ અને એ બંનેમાં સામાન્ય શું આવશે? એ, એ છેદ એ ડેશ, તો એ અને એ સિવાયનો એટલે બંનેમાં કોમન શું આવશે વિદ્યાર્થી મિત્રો? ફાઈ। યુ નો ડેશ એટલે કે ફાઈ, ફાઈ છેદ એ, ફાઈ અને એ ગણનો આપણે શું લેવાનો છે? છેદગણ લેવાનો છે। તો ફાઈ એટલે ખાલી ગણ, એ એટલે કોઈ પણ ગણ આપ્યો હોય તો બંનેમાં એક પણ સભ્ય કોમન આવશે નહીં, આન્સર શું મળશે આપણને? ફાઈ, અથવા તો છેદમાં આપણને શું મળશે? નાનો ગણ મળશે। તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો એક્ઝામ્પલ નંબર 7 અને એક્સરસાઇઝ સ્વાધ્યાય 1.5 અહીંયા આગળ કમ્પ્લીટ થાય છે। ઓકે।